હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં વઘારેલા મરચાં બનાવીશું અને જે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને કોઈ પણ શાક સાથે તમે એને સર્વ કરી શકો છો। તો આ વઘારેલા મરચાંની રેસીપી જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું। તો મેં અહીંયા વઘારેલા મરચાં બનાવવા માટે 100 થી 150 ગ્રામ જેટલા મરચાં લીધા છે અને તમે કોઈ પણ પ્રકારના મરચાં લઈ શકો છો। અને વઘારેલા મરચાં બનાવવા માટે તમે થોડા તીખા મરચાં અને થોડા મોળા મરચાં એવી રીતે બંને મિક્સ કરીને પણ બનાવી શકો છો। હવે ત્યાર પછી આ મરચાંને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું અને વઘારેલા મરચાં બનાવવા માટે મરચાંને ધોઈ અને એમાંથી બધું પાણી સુકાઈ જાય એવી રીતે કોરા કરી દેવાના છે। અને ત્યાર પછી તમે જોઈ શકો છો મેં અહીંયા બધા મરચાંને મીડિયમ સાઇઝના સમારી લીધા છે। તો ચાલો હવે મરચાંને વઘારી લઈશું। તો તેના માટે ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને મરચાંને વઘારવા માટે વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો। હવે તેલ ગરમ થઈ ગયું છે તો ત્યાર પછી તેમાં 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરું ક્રેકલ થઈ જાય એટલે ત્યાર પછી એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું। હવે ત્યાર પછી આપણે જે મરચાંને સમારીને રાખ્યા હતા એ મરચાંને ઉમેરી દઈશું। હવે પેનમાં મરચાં ઉમેર્યા પછી ગેસની ફ્લેમ લો કરી દઈશું અને ત્યાર પછી મરચાંને તેલમાં થોડીવાર માટે સાતળી લઈશું અને તમે ફૂલ ફ્લેમ ઉપર મરચાંને સાતળશો તો મરચાં બળી જશે અને એના બીયા બધા ઉડીને બહાર પડશે। અડધી મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મરચાં અધકચરા સતળાઈ ગયા છે। તો હવે ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરીશું। તો 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, પછી 5 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું। મરચાં તીખા હોય છે એટલા માટે 5 ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરીશું। પછી મરચાંનો સ્વાદ થોડો ચટપટો થાય એટલા માટે 5 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મરચાંમાં મેં 5 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર પણ ઉમેર્યો છે। હવે એમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે તો હવે મસાલાને મરચાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને મસાલા કૂક થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું। આપણે એને એકદમ વધારે સાતળવાના નથી, નહીં તો બધા મસાલા બળી જશે। અને હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો મસાલા એકદમ પરફેક્ટ મરચાં જોડે મિક્સ થઈ ગયા છે અને આપણા મરચાં પણ બનીને તૈયાર થઈ ગયા છે। તો આપણે એમાં થોડી લીલી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યાર પછી કોથમીરને મરચાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે આપણા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે એટલા માટે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। છે ને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી રેસીપી અને તમે કોઈ પણ શાક જોડે એને સર્વ કરી શકો છો। તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈશું। તમે આ વઘારેલા મરચાંને દાળ ભાત, કઢી ભાત અને કોઈ પણ પ્રકારના શાક જોડે સર્વ કરી શકો છો। તો આ વઘારેલા મરચાંની રેસીપી તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો। અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।